હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું પરવળનું શાક. તો ચાલો શરૂ કરીએ બનાવવાનું. પરવળનું શાક બનાવવા માટે સૌથી પહેલાં પરવળને ધોઈને કોરા કરી લેવાના છે. હવે પરવળને સમારવા માટે એક વાટકામાં પાણી લઈશું અને પરવળનો ઉપરનો અને નીચેનો ભાગ કટ કરી લઈશું. હવે વચ્ચેથી બે ભાગ કરીને અંદરથી બીનો ભાગ હોય તે ચપ્પાની મદદથી કાઢી લઈશું. આ શાક તમે છાલ ઉતારીને પણ કરી શકો છો. હવે પરવળને ઊભી સ્લાઇસમાં કટ કરી લઈશું. આપણે જ્યારે પરવળનું શાક બનાવીએ ત્યારે પાણીનો ઉપયોગ નથી કરતા, તો સમારેલા પરવળને આપણે પાણીમાં થોડીવાર રાખીશું અને પછી વઘારીશું તો તે જલ્દી ચડી જશે. બધા જ પરવળ આપણે આ રીતે સમારી લેવાના છે. પરવળને 2-3 મિનિટ સુધી પાણીમાં રાખીશું. ત્યાં સુધી આપણે ચણાનો લોટ શેકી લઈશું. તો મેં અહીંયા 2 થી 3 ચમચી ચણાનો લોટ લીધો છે, તેને બરાબર શેકી લઈશું. જો તમારી પાસે શેકેલા સિંગદાણા ના હોય તો સિંગદાણાને પણ તમારે શેકી લેવાના છે. હવે શેકેલા ચણાના લોટમાં 3 ચમચી શેકેલા સિંગદાણાનો ભૂકો ઉમેરીશું. 7 થી 8 લસણની કળી અને 2 લીલા મરચાંને વાટીને ઉમેરીશું. હવે 1 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર, તીખાસ પ્રમાણે લાલ મરચું અને હળદર ઉમેરીને બરાબર મિક્સ કરી લઈશું. હવે શાકને વઘારવા માટે મેં અહીંયા 4 થી 5 ચમચી તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જીરું, ચપટી હિંગ અને ડુંગળીને મેં આ રીતે ઊભી સમારી લીધી છે, તો તે ઉમેરી દઈશું અને બરાબર ફ્રાય થવા દઈશું. ડુંગળી બરાબર ફ્રાય થઈ જાય એટલે પાણીમાં રાખેલા પરવળ નિતારીને ઉમેરી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને મિક્સ કરી લઈશું. આ પરવળને ચડતા 10 થી 15 મિનિટ જેવો સમય લાગે છે. ગેસની ફ્લેમ તમારે લો રાખવાની છે. પરવળના શાકને તમારે 2-3 મિનિટે ફેરવતા રહેવાનું છે. તો લગભગ 15 મિનિટ પછી તમે જોશો તો શાક બરાબર ચડી ગયું છે. હવે તૈયાર કરેલો મસાલો અંદર ઉમેરીને મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા પછી લો ફ્લેમ ઉપર ઢાંકણ ખુલ્લું રાખીને શાકને 2 મિનિટ માટે ફ્રાય થવા દેવાનું છે. શાક સેટ થઈ ગયું છે, તો હવે કોથમીર ઉમેરી દઈશું અને મિક્સ કરીને સર્વ કરી લઈશું. જો તમારે ભરેલા પરવળ ના બનાવવા હોય તો આ શાકનો ટેસ્ટ એકદમ ભરેલા પરવળ જેવો જ આવશે. તો તમે પણ ઘરે આ શાક બનાવીને ટ્રાય જરૂરથી કરજો. મારી આ રેસીપી પસંદ આવે તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે કરી લેજો. જોડે ઓલ બટનને પ્રેસ કરવાનું ના ભૂલતા, જેથી નવી વાનગીનું નોટિફિકેશન તમને મળતું રહે. ફરીથી મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.